તમને મળ્યો અવાજ. નોબત હવે યુટ્યુબ પર. સબસ્ક્રાઇબ કરો અને મેળવો ડેલી અપડેટ્સ. નમસ્કાર, આજે તારીખ 2 ઓગસ્ટ, શુક્રવાર. નોબત ન્યૂઝ ફ્લેશમાં હું ઈશા જોશી. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. પવિત્ર અમરનાથ યાત્રા પર આતંકી હુમલાનો ભય છે. સેનાને યાત્રાના રૂટ પર સુરંગ મળી આવી છે. આ સુરંગ પાકિસ્તાન સુધી જાય છે. આ ઘટનાને પગલે અમરનાથ યાત્રા સ્થગિત કરી દેવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. યાત્રિકોને જલ્દી કાશ્મીર છોડી દેવા સૂચના અપાઈ છે. રાજકોટમાં ફક્ત 4 કલાકમાં ધોધમાર 6 ઇંચ વરસાદ પડ્યો છે. વીજળીના કડાકા સાથે ભારે વરસાદથી શહેરમાં પાણી ભરાયા છે. આજી 2 ડેમમાં પૂરની સ્થિતિ સર્જાતા ડેમના 5 દરવાજા ખોલાયા છે. 150 ફૂટ રિંગ રોડ પર પણ પાણી ભરાવાથી ભારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. તંત્રએ નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કર્યું છે. અયોધ્યાના રામ મંદિરનો કેસ વર્ષોથી સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યો છે. સુપ્રીમ કોર્ટે સહમતિથી રસ્તો કાઢવા મુખ્ય પક્ષકારોને તક આપી હતી. આ માટે મધ્યસ્થતા સમિતિ નિમાઈ હતી, પરંતુ મધ્યસ્થતા સમિતિ પોતાના કાર્યમાં સફળ થઈ નથી. આખરે સુપ્રીમ કોર્ટે આ કેસની દરરોજ સુનાવણી કરવાનો નિર્ણય કર્યો છે. 6 ઓગસ્ટથી સુપ્રીમ કોર્ટ આ કેસની નિયમિત ઓપન સુનાવણી કરશે. સિક્કામાં GSFC કંપની નવો પ્લાન્ટ બનાવી રહી છે. પ્લાન્ટ માટે કંપની 2.5 કિલોમીટર લાંબી કમ્પાઉન્ડ વોલ બનાવી રહી છે. ગ્રામજનો આ દિવાલનો વિરોધ કરી રહ્યા છે. આ મુદ્દે સ્થાનિકો અને પોલીસ વચ્ચે 2 વખત ઘર્ષણ થઈ ચૂક્યું છે. હવે આ મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે. 2 ગ્રામજનોએ દિવાલનું બાંધકામ રોકવા હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરી છે. હાઈકોર્ટે આ મુદ્દે 8 ઓગસ્ટે પક્ષકારોને હાજર રહેવા આદેશ કર્યો છે. કેન્દ્ર સરકાર નાના વેપારીઓના હિતમાં મોટો નિર્ણય લેવા જઈ રહી છે. વેપારીઓને એક સાથે 10 વર્ષનું લાયસન્સ આપવામાં આવશે, જેને કારણે દર વર્ષે લાયસન્સ રિન્યૂની ઝંઝટ રહેશે નહીં. આ મુદ્દે સરકાર આખરી વિચારણા કરી રહી છે. સરકાર સમગ્ર દેશમાં એક સરખી લાયસન્સ નીતિ લાગુ કરવા પ્રતિબદ્ધ છે. જામનગરમાં વરસાદને કારણે હજારો સ્ટ્રીટ લાઇટો બંધ થઈ ગઈ છે. 1400 સ્ટ્રીટ લાઇટ બંધ હોવાની ફરિયાદો પેન્ડિંગ છે. પ્રતિદિન 300થી વધુ ફરિયાદો નોંધાઈ રહી છે. તંત્ર ફરિયાદ નિવારણમાં વામણું સાબિત થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જામનગરમાં બધે LED સ્ટ્રીટ લાઇટ છે, પરિણામે રિપેરિંગમાં મુશ્કેલી થઈ રહી છે. માલસામાનની પણ અછત છે. LED સ્ટ્રીટ લાઇટ પ્રોજેક્ટ ચાલુ હતો ત્યારે નિષ્ણાંતોએ વિરોધ કર્યો હતો. હવે LED સ્ટ્રીટ લાઇટોની સારસંભાળ પડકારરૂપ બની ગઈ છે. આ હતા આજના મુખ્ય સમાચારો. ફરી મળીશું. જય હિન્દ, જય હાલાર.